ચટપટું લાગે. હા. અને માથે દહીં. હા. હા હા. રેડી થઈ ગયું? રેડી હો. વાહ ભાઈ વાહ. આ ખાવ એટલે મોજ આવી જાય ને. મોજ મોજ ફૂલ મોજ. બધું વાતા તો ફરી જશે જો. બરોબર. આપણે ફેરવા નગર ફેરવે તો સમય તો પોચું હોય તો આમ તરત જ આમ લાંબુ થઈ જાય. હા. આ ચોટી જાય તો ફરે જો. વાહ ભાઈ વાહ. શું વટની રહી કે સંજયભાઈ માસ્ટર શેફ. ગુજરાતના આપણા માસ્ટર શેફ. અંકુરાની કૃપા છે ભાઈ. મહાન ઘણા બાળક. kamleshmodifoodie.com સ્વાગત છે તમારો નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ભાઈ આજે છે ને ભાઈ સંજયભાઈ રવિવારના રસોડાની અંદર બહુ મસ્ત રેસીપી લઈને આવ્યા છે. સંજયભાઈ ઉનાળો છે તો શું લઈને આવશો આપણે આજે? બસ બધાને ભાવતી આઈટમ, પ્રિય આઈટમ, ત્યાં અંદર જઈને મુખમાં સૈડો પડે. અને પાછું બારે માસ ખવાય ને ઉનાળામાં તો વિશેષ ખવાય. ઉનાળામાં વિશેષ ખવાય. જેનું નામ છે દહીં વડા. દહીંના વડા. હા. અંદર મગની દાળ, અડદછડી દાળ પલાળી અને એની 2 કલાક 2.5 કલાક પલાળી પછી એને કરકરું મિક્સર કરવાનું. મિક્સર કરી એનું ખીરું તૈયાર થઈ જાય એટલે અંદર સાજીના ફૂલ માથે થોડોક લીંબુનો રસ નાખી એટલે એકદમ જાજી જાજી ઉફાણો આવશે. અને પછી એને હલાવી અને ધીમા તાપમાં તેલમાં એક વડું મૂકતું જવાનું. પણ સંજયભાઈ એક બીજી વાત કહું તમને આજકાલ. હું દિલ ખોલે કહું કે મેં ઘરે થોડુંક રાંધું છું પણ મારે જે વાડા બનવા જોઈએ ને ઉપર ભરી જાય છે. ભરી જાય છે ને. હા. એના માટે જો એવા પાછા જે બજારમાં મળે ને એ ટેસ્ટ નથી મળતા તો એ શું ભૂલ કરતો હોય? મારી મોટી ભૂલ છે ને. જો આ તમને દેખાડી દઉં કે આ વડા પડ્યા પાણીમાં બરાબર. આ વડા આપણે બની ગયા. હવે આ પાણી છાંટી છે તો હવે છાંટતા કેવા વડા ફટોફટ પાણી ફરી ગયા છે ને. આ જે ફરે છે ને એનું મુખ્ય કારણ એ છે કે પાણીની અંદર તેલ કરે એટલે વડું ઓટોમેટિક ફરવા માંડે. મોનોપોલી. હા. અરે વાહ. પછી બીજું શું એમાં? બીજું હા, એક અંદર અમે મીઠું નથી નાખતા. એ પાણી મીઠું ખારાશનો ભાગ આવે ને ત્યારે અમુક વસ્તુના પદાર્થ ભેગા થાય ને, સાજી છે, હળદર છે, સોડા છે, એની સાથે હળદર છે, આ બધી વસ્તુ મીઠું છે, એની સામેની દાળ છે, અંદર જે સાજીના ફૂલ નાખ્યા છે એનાથી સાજીના ફૂલને એક ભાઈ દુશ્મન કહેવાય મીઠું ને સોડા. હા, એટલે એ લાલ પાડી દે વાળું. અંદર કાચું અંદર કાચું એટલે આપણે કલર લાલ થઈ જાય ભજીયા જેવો. અને અંદર ઠેરી રહીએ કાચી. આ ઠેરી નો રહીએ. બે વિરોધી પાસે દુશ્મન હોય ને એનો વટલો રસ્તો કાઢવો પડે. રેડી. હવે વધારે વાર નહીં કરી આપણે તમને દહીં વડા બતાવશું. ચાલો સંજયભાઈ, આપણે જે દાળ વડા દહીં વડા જો આ વડા પીવી ગયા આખા જ્યાં ઉપલો ભાગ કાચો છે. કાચો છે. હવે તમે પાણી નાખું ના દેખો ઓટોમેટિક નીચે પડી જાય. હા, પાણી જાય ને એટલે ઉફાણું આવે ત્યાં તરત સીધું નીચે પડી જાય. હા, બધું વાતા તો ફરી જશે જો. બરોબર. આપણે ફેરવા નગર ફેરવે તો સમય તો પોચું હોય તો આમ તરત જ આમ લાંબુ થઈ જાય. હા. આ ચોટી જાય જો ફરે જો. વાહ ભાઈ વાહ. શું આઈડિયા લઈ આવ્યા સંજયભાઈ તમે પણ આ બધું? આ બધું છે ને ખરેખર કાંઈક ને કાંઈક અત્યારે સંશોધન માણસો કરતા હોય અને અમે આમાંથી બનાવતા શીખતા હોય. સાચી વાત. અને આ દહીં વડા તૈયાર થશે. આ જે દહીં વડા છે જેવી રીતે હાફ ફ્રાય થઈ ગયા. હાફ ફ્રાય થઈ ગઈ. હવે એને પાછા ફૂલ ફ્રાય કરવા માટે નાખી દઈએ. અને ફૂલ ફ્રાય પાછા બીજી વાર કરવા. મીઠું નાખી દેવાનું. મીઠું નાખતું જવાનું. બરાબર. કારણ કે આપણે ઓલરેડી એક વાર નાખી દીધું એટલે જરૂર પ્રમાણે વિડીયો રહી ગયો, બાકી રહી ગયો એટલે તમને જો આમાં તમને પાણી પણ અલગ લાગતું કારણ કે એની અંદર ઓલરેડી વડા નખાઈ ગયા છે એટલે પાણી તમને આવું જ લાગશે. અને આને નીચવીને કાઢવાના પછી કેવું કરવાનું? હવે આને અડધી કલાક પલળવા દેવાના. બરાબર. પછી એકદમ દંડલો દહીં વડા, પંચ દહીં વડા જે નામ આપવું હોય એ દંડક દહીં વડા. તો નીચેથી પલળીને ઉપર આવતા જાય છે. બરાબર. નીચે આપણે નાખી દીધા અને ઉપર આવતા જાય છે. આ ગરમ ગરમ જ સીધા નાખીએ. હા, ગરમ જો.
સંજયભાઈ આપણે દહીંવડા તૈયાર. દહીંવડા તૈયાર. આ દહીં આપણે ઘરે બનાવવા માટે શું કરવાનું હોય એ થોડું અમે તો અમૂલ મસ્તી દહીં લઈ છીએ. બરાબર. એટલે અમૂલ પછી મસ્તી એમાં કંઈ નાખવાનું દહીં, એની અંદર દરેલી ખાંડ દરેલી ખાંડ ખાંડ નાખવાની. પછી આ ઘટ કરવા માટે શું ના કરવાનું? કાંઈ નહીં, અમૂલ મસ્તી જામો એટલે આવું જ લાગે. તો આ મલાઈ મલાઈ. એકદમ જમાવવા માટે, સ્વાદ માટે ક્રીમ. પછી એમાં બરફમાં કંઈક રાખવાનું કે કંઈ? હા, ફૂલ આવે ને એ આઈસ આવી જાય. તો જ આ ઘટ થાય ને. હા, ઘટ થાય, ઠંડુ થાય. ઠંડુ થાય. હા, હવે આને સીધું આ વડું. આપણે વડા તૈયાર કર્યા હતા હા, દહીં વડાના. પછી આના ભૂકો કરી દેવાનો. પ્લસ પછી એની અંદર દહીં. પછી એની અંદર આપણે આંબોળિયાની ચટણી. આંબોળિયાની ચટણી. એમાં કેવું છાલ આવે ને હા. એ કેરીની છાલને બાફી નાખવાની. બરાબર. અને એની અંદર ગોળ નાખવાનો. ગોળ નાખવાનું, ઉકાળવા. આંબોળિયાની ચટણી. પછી આ લીલી ચટણી. લીલા મરચાં અને પાલકની ચટણી. આ ચટણીની રેસીપી તમારે જોતી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે લઈ આવશું. પછી આ સફરજન અને પાઇનેપલ. સફરજન પાઇનેપલ. હા, દહીં વડા. દહીં વડા. આ તો આખી ડ્રાયફ્રૂટ્સ હા, દહીં વડા બનશે. મોજે મોજ. પછી એની અંદર ચાટ મસાલો નાખવાનો, બરાબર ને? હા, આ અંદર ચાટ મસાલો એટલે ચટપટું લાગે. હા, અને માથે દહીં. હા. હા હા, રેડી થઈ ગયું રેડી હો. વાહ ભાઈ વાહ. આ ખાવો એટલે મોજ આવી જાય ને. મોજ મોજ, ફૂલ મોજ. થઈ ગયું છે, તમે જે જોઈ રહ્યા છો. હા હા, દહીં વડા બધું જ મિક્સ કરી લીધું ને. એટલે આપણે સબસ્ક્રાઈબરને ખવડાવ્યું. જલ્દી આમાં લીલી ચટણી એકદમ મસ્ત ને તીખી તીખી આપી આમ. લવિંગિયા લોંગ મરચાં આવે ને એની ચટણી છે. એનાથી આમ હમણાં મેં અમારા સુભાઈ ટેસ્ટિંગ કરવા ગયા ને કાપ્યામાં એને વિડીયો બનાવ્યો. તમે આમ કરો ને બહુ મજા આવી. આ અને આંબોડિયાની ચટણી, આંબોડિયા લીલી ચટણી, આ બે ચટણી તમારે જો રેસીપી જોવી હોય તો મને કોમેન્ટ કરજો. હું આંબોડિયાની ચટણી કઈ રીતના બને છે અને લીલી ચટણી કઈ રીતના બને છે, ટૂંક સમયમાં એની રેસીપી આપણે દેખાડતા. બાકી આ દહીં વડાની અંદર જે મેન મોનોપોલી કરશે ને એ આપણે આજ ખબર પડી ગઈ કે મીઠું નહીં નાખવાનું. એના ઉપર તળવા માટે આપણે પાણી નાખવાનું. પાણીવાળા દહીં વડા. દહીં વડા ગજબ ભાઈ. આજે ઘણું બધું મને શીખવા મળ્યું તમારા દહીં વડાની અંદર કે રેસીપી એક આર્ટ છે, કળા છે. એવું નથી કે તમને થોડુંક આવડી ગયું બનાવતા ચડી ગયો, પણ એક આ બધી વસ્તુ એક આર્ટ છે. વસ્તુનું નોલેજ જોઈએ અંદર. નોલેજ છે, આ બધું નોલેજ છે સાહેબ. ત્યારે આપણે વટની રહી કે સંજયભાઈ માસ્ટર શેફ, ગુજરાતના આપણા માસ્ટર શેફ. અન્નપૂર્ણાની કૃપા છે ભાઈ. આ તો હે માં અન્નપૂર્ણા, ભારત માતા. બાકી મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેડિકેટે, મળશું ગામ કહીએ નહીં મળીએ અમે એકરણ થઈ ગયા ધરતી ધરતી હરિયમ તો સુધી એમાં જેવતી જેવું. કાલ પાછા નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. રવિવારના રસોડામાં તમારે કયા વિડીયો જોઈએ તો કહેવાનું ભૂલતા નહીં.